જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથી તથા દાળનું મિશ્રણ કરીને એક સરસ મજાની દાળ મેથી. આપણે બાઉલમાં 1 કપ મગની અથવા તુવેરની દાળ લઈને ચોખ્ખા પાણીથી ધોઈને એને કુકરમાં 2 સીટી વગાડીને બાફી લેવી. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી તેમાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેરી તેમાં જીરું તથા લીમડો ઉમેરીને વઘાર કરવો. હવે તેમાં ઝીણા સમારેલા આદુ મરચાં ઉમેરીને જરા સાતળવું. તેમાં ઝીણા સમારેલા કાંદા ઉમેરીને કાંદા લાઈટ ગુલાબી રંગના થાય ત્યાં સુધી સાતળવા. હવે તેમાં ઝીણા સમારેલા ટમેટાં, હળદર, લાલ મરચું તથા ધાણા જીરું પાવડર ઉમેરીને બરોબર મિક્સ કરવું અને ટામેટાં નરમ થાય ત્યાં સુધી સાતળવું. હવે તેમાં આપણે ધોઈને સમારેલી મેથીની ભાજી ઉમેરવી અને મેથીની ભાજી ચડી જાય ત્યાં સુધી તેને સાતળવી. હવે તેમાં આપણે બાફેલી તુવેર અથવા મગની દાળ ઉમેરવી. દાળ ઉમેરીને બરોબર મિક્સ કરવું. હવે તેમાં આપણે જરૂર મુજબ પાણી ઉમેરીને બરોબર દાળને એકરસ થવા દેવી. દાળ ઉકળે એટલે તેમાં આપણે 1 ચમચી ભરીને ગરમ મસાલો પાવડર તથા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવું. દાળને બરોબર ઉકળવા દેવી. જરૂર લાગે તો જરૂર મુજબ પાણી ઉમેરવું. વઘારિયામાં 1 ચમચો ભરીને તેલ લેવું અને તેલ ગરમ થાય એટલે તેમાં બારીક સમારેલું લસણ ઉમેરીને સાતળવું. લસણ ગુલાબી રંગનું થાય ત્યાં સુધી સાતળવું. ગેસ બંધ કરી દેવો. તૈયાર કરેલી દાળને બાઉલમાં કાઢી ઉપર તૈયાર કરેલો લસણનો વઘાર રેડવો અને ઉપરથી કોથમીર ભભરાવીને સર્વ કરવું. ફ્રેન્ડ્સ, શિયાળામાં મળતી મેથીની ભાજી અને તેમાંથી બનાવેલી એક નવા જ પ્રકારની દાળ મેથી. આ દાળ રોટલી, પરાઠા, રોટલા તથા રાઈસ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. થેન્ક યુ ફોર વોચિંગ.